हेलो फ्रेंड्स, केम छो तमे बधा। आजे आपणे बनावशुं पनीर। एकदम सॉफ्ट अने स्पंजी पनीर बने छे घरे। डेरी करता पण सरस पनीर आपणे घरे बनावीशुं। बधी टिप्स जोईशुं आ वीडियोमां। तो आओ आपणे पनीर बनावानुं स्टार्ट करीए। तो मैं अहीं 2 लीटर दूध लीधुं छे। दूध भैंसनुं लीधुं छे। तमे कोई पण दूध लई शको छो। गायनुं दूध के पैकेटवाळुं दूध पण लई शको छो। दूध काचुं लेवुं, पहेलेथी गरम करीने राख्युं होय ए नहीं लेवुं। हवे आपणे दूधने गरम करवा माटे मूकी दईए। दूध गरम करवा माटे मूकी दीधुं छे। दूधमां एक सरस उकાળો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લેશું અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચો હલાવતા રહેશું જેથી દૂધ નીચે ચોટી ના જાય અને ઉપર મલાઈ ના જામી જાય। तो दूध में एक सरस उकाड़ो आवी गयो छे। हवे आपणे गैसनी फ्लेम स्लो करी देशुं अने 3 થી 4 મિનિટ माटे आपणे दूधने उकड़वा दईए अने वच्चे वच्चे हलावता रहेशुं। तो दूधने एकदम सारी रीते उकाड़ी लीधुं छे। दूध सरस उकड़ी गयुं छे। गैस बंद करी दईए अने दूधने आपणे गैस परथी नीचे उतारी लईए अने एकदम गरम गरम में आपणे नथी फाड़वानुं। तो दूध ने नीचे लई लीधुं छे। आ थोड़ू नॉर्मल टेम्परेचर पर आवी जाए त्यार पछी आपणे दूध ने फाड़ीशुं। जो आपणे आने गरम गरम में फाड़ीशुं तो पनीर हार्ड बनशे, सॉफ्ट नहीं बने। अने हवे आपणे आमां 1/2 ग्लास जेटलू पाणी पण एड करीशुं जेथी दूध जल्दीथी नॉर्मल टेम्परेचर पर आवी जाए। तो हवे आपणे दूध ने साइड पर मूकी दईए, थोड़ू नॉर्मल थवा दईए। तो ज्यां सुधी दूध आपणुं नॉर्मल टेम्परेचर पर आवे त्यां सुधी आपणे विनेगरवाळुं पाणी बनावी लईए। तो मैं अहीं प्लेन विनेगर लीधुं छे। जो तमारी पासे विनेगर ना होय तो तमे लींबूनो रस के सिट्रिक एसिड पण लई शको छो। हवे आपणे 3 टेबलस्पून विनेगर लई लईए अने एमां आपणे 3 टेबलस्पून जेटलू पाणी एड करवानुं छे। डायरेक्ट विनेगरथी आपणे फाड़ीशुं तो पनीर हार्ड बनशे, सारूं नहीं फाटे दूध, कारण के विनेगर बहु ज हार्ड होय छे, स्ट्रॉंग होय छे। तो आ आपणुं विनेगरवाळुं पाणी रेडी थई गयुं छे। दूध चेक करी लईए। 5 मिनिट थई गई छे। दूध थोड़ुं नॉर्मल थई गयुं छे, बहु ठंडू पण नथी थवा देवानुं, थोड़ुं गरम ज रहेवुं जोईए। तो हवे आपणे आमां थोड़ुं थोड़ुं विनेगरवाळुं पाणी एड करीशुं। एक साथे बधुं एड नथी करवानुं, तो हुं तमने आमां बतावी रही छुं। ए रीते एकदम थोड़ुं थोड़ुं दूर दूर जग्याए एड करवुं અને એકદમ ધીરે ધીરે આમાં ચમચો હલાવો। મેં અહીં વિડીયો ફાસ્ટમાં ચલાવ્યો છે એટલે તમને લાગતું હશે કે ચમચો હું ફાસ્ટમાં ચલાવું છું, પણ એકદમ સ્લો હું ચમચો ચલાવું છું। તો આ રીતે થોડું થોડું વિનેગર એડ કરીશું અને ધીરે ધીરે આમાં ચમચો હલાવતા રહેશું। અને જ્યારે આપણને લાગે કે દૂધ હવે ફાટી ગયું છે ત્યારે આપણે વિનેગરવાળું પાણી એડ કરવાનું બંધ કરી દેશું। તો આ રીતે થોડું થોડું એડ કરતા જઈએ અને ચમચો હલાવતા જઈએ। थोड़ू थोड़ू दूध फाटवा लाग्यु छे पण एकदम सारी रीते फाटी जाए त्यां सुधी आपणे विनेगर एड करवानुं छे। तो हवे तमे जोई शको छो एकदम सारी रीते दूध फाटी गयुं छे, एमांथी वे अलग थई गयो छे, तमने देखाई रह्यो छे, हल्कू ग्रीन पाणी देखाई रह्यू छे। तो आ रीते पाणी अलग थई जाए त्यां सुधी आपणे दूधने फाड़वुं। आमांथी थोड़ुं विनेगरवाळुं पाणी बच्युं छे, बाकीनुं बधुं मैं यूज करी लीधुं छे। तो आ जे तमे ग्रीन पाणी देखाई रह्यू छे एनो उपयोग करी शको छो। શાકની ગ્રેવીમાં કે લોટ બાંધવામાં પણ એડ કરી શકો છો, આ બહુ જ હેલ્ધી હોય છે। હવે આપણે આમાં જલ્દીથી 2 ગ્લાસ પાણી એડ કરીશું જેનાથી પનીર સોફ્ટ બનશે, હાર્ડ નહીં બને। તો આ રીતે 2 ગ્લાસ પાણી એડ કરી દેવું અને જલ્દીથી આપણે આને એક ચાણીમાં લઈ લેશું। તો એક નીચે તપેલી, ઉપર ચાણી અને ઉપર એક કોઈ પણ મલમલનું કપડું કે કોટનનું પતલું કપડું કે કોઈ પણ દુપટ્ટો પણ તમે લઈ શકો છો। અને એમાં આપણે જલ્દીથી ગાળી લેશું, બહુ વાર નથી કરવાની। બહુ વાર કરીશું તો પણ પનીર હાર્ડ બને છે, એટલા માટે આપણે એકદમ જલ્દીથી ગાળી લેવું આ રીતે। તો બધું ગાળી લીધું છે। હવે આમાંથી આપણે સારી રીતે પાણીને નીચવી લેવાનું છે અને આમાં આપણે થોડું નોર્મલ પાણી પણ એડ કરીશું। આના ઉપર આપણે થોડું નોર્મલ પાણી એડ કરીશું જેનાથી જે વિનેગરનો ટેસ્ટ છે એ નીકળી જાય, આમાંથી ખટાશ નીકળી જાય, એટલા માટે આ રીતે સારી રીતે આને ધોઈ લેવું। તો સારી રીતે ધોઈ લીધું છે, હવે આપણે નીચવી લઈએ, એકદમ સારી રીતે નીચવી લેવું। તો આ રીતે દબાવી દબાવીને બિલકુલ પાણી ના રહે એ રીતે આપણે નીચવી લેશું આને। તો મેં સારી રીતે નીચવી લીધું છે, હવે આપણે સેટ કરવા માટે મૂકીશું। તો નીચે કોઈ પણ વાસણ ઉપર આપણે જાળીવાળી કોઈ પણ પ્લેટ મૂકીશું
કાણાવાળી કોઈ પણ પ્લેટ તમે લઈ શકો છો, એના ઉપર આ રીતે પનીરને સેટ કરી દેશું અને કપડાને પણ આ રીતે સેટ કરી દેશું અને એના ઉપર કોઈ પણ આપણે વજન મૂકી દેશું। તો આ રીતે સારી રીતે પનીરને સેટ કરી લીધું છે અને ઉપર મેં એક પ્લેટ મૂકી છે, એના ઉપર એક ડબ્બો મૂકી દેશું। આ 2 કિલો વજનવાળો ડબ્બો છે, તમે કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી શકો છો અને આને આપણે 1 કલાક માટે સેટ થવા માટે રાખીશું। 1 કલાકમાં સરસ રીતે આ સેટ થઈ જાય છે। તમે જોઈ શકો છો જાળી પર પાણી પણ દેખાઈ રહ્યું છે। તો હવે આપણે આને ચેક કરી લઈએ, 1 કલાક થઈ ગયો છે। તો 1 કલાકમાં એકદમ સરસ રીતે પનીર સેટ થઈ ગયું છે। ખોલીને ચેક કરી લઈએ, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ પનીર સેટ થઈ ગયું છે। તો આને આપણે સાઈડમાં મૂકી દેશું વાસણને અને પનીરને કટ કરી લઈએ। એકદમ સોફ્ટ બન્યું છે, હું તમને કાપીને બતાવી રહી છું, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પંજી બન્યું છે। એકદમ પરફેક્ટ પનીર બને છે ઘરે, તમે આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો। બહુ જ ઇઝી રેસીપી છે અને એકદમ સરસ પનીર બનશે। તો તમે તમારા હિસાબે આના નાના મોટા પીસીસ કરી શકો છો। એક પીસ હું તમને કાઢીને બતાવું આ કેટલું સોફ્ટ અને સ્પંજી બન્યું છે, બહુ ટેસ્ટી પનીર બને છે। તો તમે આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એન્જોય કરજો। તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી ઘણી બધી રેસીપીઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તમને આના વિશે કોઈ પણ ક્વેરી હોય કે તમને આના વિશે કોઈ પણ સુઝાવ હોય તો તમે મને કોમેન્ટ દ્વારા બતાવી શકો છો। મેં જે આમાં ટિપ્સ બતાવી છે એ જરૂરથી ફોલો કરજો, તો તમારું પણ પનીર એકદમ પરફેક્ટ સોફ્ટ અને સ્પંજી બનશે। થેન્ક યુ ફોર વોચિંગ, કીપ કુકિંગ।